હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ધોરણ 6 સામાજિક વિજ્ઞાન એમાં પાઠ 4 ભાગ 2 અધૂરો છે તે ચલાવીશ. પાઠ 4નું નામ છે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. એમાં વૈશાલી વજ્જી રાજ્ય, એમાં રાજ્ય સત્યાક મહારાજ્યો આસપાસના પ્રદેશો તે પોતપોતાની સત્તા વધારવા સામ્રાજ્ય સ્થાપવાની મહત્વાકાંક્ષા રાખતા હતા. તે જોઈ અને જ્ઞાતુક, વિદેહ, શક્ય, મલ વગેરે 8 કે 9 જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા શું કર્યું? તેમણે એક સંઘ રાજ્ય કર્યું. ગણ શબ્દ એવો છે કે ઘણા સભ્યવાળા સમૂહ માટે વપરાતો, અને ગણ એટલે જૂથ અથવા સમૂહ હોય તેને ગણ કહેવાય. તો એવી જ રીતે સંઘ છે. સંઘ એટલે એક જાતનું સંગઠન. તે સંઘ રાજ્ય સ્થાપ્યું, વજ્જી સંઘ નામે ઓળખાયું. એ સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન લીછવીએ પાટનગર વૈશાલી હતું. આથી તેને વૈશાલીનું વજ્જી સંઘનું ગણરાજ્ય કહેવામાં આવતું. રાજ્યના વહીવટનું જુદું જુદું તેને શું કરવામાં આવતું હતું? સંચાલન સભા દ્વારા થતું, જેના કારણે સ્વતંત્ર ગણતંત્ર પણ કહેવામાં આવતું. ગણરાજ્ય રાજ્યની બધી સત્તાઓ સભા પાસે રહેતી. સભામાં સભ્યો બેસતા અને બધા જ કામ ગણસભામાં રજૂ થઈને બહુમત કે સર્વાનુમતે પસાર થતા. જ્યાં સભા ભરાતી તે જગ્યાને શું કહેવાય? સંથાગાર તરીકે પણ ઓળખાતી. હવે આ ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે વૃદ્ધ તેમજ યુવાનોની પસંદગી થતી. ગણરાજ્યો રાજ્ય વહીવટ પોતાના માટે પ્રમુખ પસંદ કરતા, જેની પસંદગી ચૂંટણી કરીને કરવામાં આવતી, અને તે પ્રત્યેક સભાને રાજા ગણવામાં આવતો. ગણરાજાને એક પોતાની સભા હતી. શું હતી? સભા હતી, જેમાં વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા ઘણા મહત્ત્વના પ્રશ્નો ઉપર ચર્ચા થતી. તે પછી અલગ નિર્ણય લેવાતો. કોઈ પણ સભ્ય હોય તે નિયત થયેલા સમય સુધી જ સભ્યપદ ભોગવતો. ગણરાજ્ય પ્રમુખને એક કાર્યવાહક સમિતિ રાજ્ય વહીવટમાં મદદ કરતા. હવે પ્રાચીન ભારતમાં ગણરાજ્ય હતા તે લોકશાહી રીતે પણ ગણાવી શકાય. હવે ગણરાજ્યના સમયનું સમાજ જીવન અને રાજ્ય વ્યવસ્થા વિશે સમજીએ. પુરાતત્વ એટલે ખૂબ જ જૂનું. આ લોકો સાદા ઘરમાં રહેતા, પશુપાલન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા. તે સમયે ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ જેવા પાકો થતા. લોકો માટીના વાસણનો ઉપયોગ કંઈક વિશેષ પ્રમાણમાં કરતા હતા, કારણ કે પુરાતત્વ શાસ્ત્રીએ કેટલાક માટીના વાસણો મળી આવ્યા. આ સમયના માટીના કેટલાક વાસણો પર ચિત્રકામ થયેલા. માટીના વાસણો ઉપર શું કરવામાં આવતું હતું? ચિત્રકામ. તેને શું કહેવામાં આવે છે? ચિત્રિત ઘૂસર પાત્ર. આ વાસણો ભૂખરા રંગના ચિત્રિત વાસણો એટલે કે ઘૂસર પાત્ર હતા. એ સમયે કોઈપણ રાજ્યનો શાસક પોતાના રાજ્યમાં સંરક્ષણ માટે શક્ય એટલા બધા જ ઉપાયો કરતા. તે રાજ્યની રાજધાની આસપાસ કિલ્લાઓ બાંધવામાં આવતા, અને તેમાં મજબૂત અને ઊંચા બાંધવામાં આવતા તેના કિલ્લા. તેમાં પુષ્કળ પ્રમાણમાં પથ્થર અને ઈંટોનો ઉપયોગ થતો. કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા માટે પોતાના રાજ્યની ફરતે એટલે કે તેની આજુબાજુ વિશાળ ઊંચી ભવ્ય દિવાલો તેમજ શું કરવામાં આવતા? કોતરણી કામ. એ ઈંટની દિવાલની આશરે 2500 વર્ષ પહેલાંની ગણાય છે. એટલે એવા સમયમાં ઊંચી દિવાલવાળા શું કરવામાં આવતા? કિલ્લા બાંધવામાં આવતા. એ સમયમાં તમામ મહાજનપદોને વિશાળ સેના અને સંરક્ષણ માટે મજબૂત કિલ્લાની જરૂરિયાત રહેતી, અને તે પૂરી કરવા લોકો પાસેથી કર લેવામાં આવતો હતો. ખેતીના પાક પર 6ઠ્ઠો ભાગ ખેડૂતો રાજકોષ એટલે શું કહેવામાં આવે છે? 6ઠ્ઠો ભાગ ખેડૂતોને રાજકોષમાં આપતા. કારીગર વર્ગ એક માણસ એક દિવસમાં રાજ્યને કામ કરી આપતો. પશુપાલકો કરના ભાગરૂપે પશુને આપતો, અને વેપારીઓ સમાન ખરીદ વેચાણ માટે કર આપતો હતો.
મહાજનપદોના સમયગાળામાં લોખંડના ઓજારોને લીધે ખેતીમાં પણ શું થવા લાગ્યો? સુધારો થવા લાગ્યો. અને મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધ આ બંને જનપદો એટલે કે ગણરાજ્યમાં પગપાળા વિચાર્યા હતા, જેને આપણે બૌદ્ધ ધર્મ અને ધર્મગ્રંથોમાંથી ગણરાજ્ય વિશે આપણે જુદી જુદી માહિતી આપણને પ્રાપ્ત થાય છે. ગણરાજ્ય યુગ દરમિયાન મહાત્મા બુદ્ધનો જન્મ થયો, તેથી આ યુગને શું કહેવામાં આવે છે? બુદ્ધકાલીન યુગ પણ કહેવામાં આવે છે. હવે ગણરાજ્યના યુગને પણ વિશ્વમાં અન્યત્ર એક સ્થાન છે. સ્પાર્ટા, એથેન્સ, રોમ, ગ્રીસ વગેરેના નગર રાજ્યનું જે રીતે લોકશાહી રાજ્ય તરીકે પણ વિવરણ કરવામાં આવે છે, તે જ રીતે પ્રાચીન ભારતના ગણરાજ્યને પણ લોકશાહી રાજ્ય તરીકે દર્શાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ પૂરો થાય છે. નેક્સ્ટ પીરિયડમાં તમને સ્વાધ્યાયના સવાલ જવાબ કરાવીશ ધોરણ 6માં.